શીશરે પડી જાય એના ધડ તો લડે એ નર મરજીવા કહેવાય. બહુ સરસ મજાનું આ ભજન અને રાગ ભોપાલી, ભોપાલીના સ્વર બધાય આવે છે આમાં. તો આ ભજનનું, આ ભોપાલી રાગનું બંધારણ કેમ કરવું, ત્યાર પછી આ રાગમાં સાખીઓ કેમ ગાવી અને ત્યાર પછી તાલ સાથે ભજન કઈ રીતે ગાવું, એ આજના વિડીયોમાં આપણે માહિતી મેળવશું. તો સૌ પ્રથમ અત્યારે હું સ્કેલ આપને સ્કેલ 4 સફેદથી બતાવું છું. તો સ્વર ઉપર ધ્યાન દેજો, ક્યાં ક્યાં નોટ્સ લાગે છે એ જોતા રહેજો આપ. તો સૌ પ્રથમ આપણે જોઈએ બંધારણ, કે બંધારણ કઈ રીતે કરવું જોઈએ. બંધારણ કરવું સ્વર, ત્યાર પછી સાખી, સાખી કઈ રીતે ગાવી ભોપાલીમાં. સદગુરુ સેવા સો સદગુરુ સેવા સોયલી એને નિભાવવી મુશ્કેલ, નટ ચાલે જેમ દો સાખી કરી ભોપાલી રાગમાં.
અને આજે આ ભજન આપણે ચલતીમાં ગાવાના છે. ચલતી જ્યારે આપણે ભજનોમાં કરાવી, ભજનોમાં ચલતી હાલતી હોય, તો ચલતીમાં આ ભજન કઈ રીતે ગાવું, તો આજે તાલ જોશું ચલતી ભજનની ચલતી, અને રાગ છે ભોપાલી. તો આવો શરૂ કરીએ આ ભજન. તો તાલ ચલતી વાગે છે. હવે આમાં આપણે ગંગા સતી પાનભાઈનું જે ભજન છે, લાગ્યા રે ભાગ્યાની જેને ભેવ હોય મનમાં પાનભાઈ, એવાથી ભક્તિ ન થાય, આ ભજન આપણે ચલતીમાં ગાવાનું છે. તો કઈ રીતે ગાશું જોઈએ.
तारे पक्षी गुरु जी ना दे मारे पट जनाई नहीं पण जानवा जेवी छे अमाए अजान गंगा सती ચલતીમાં આ ભજન ગાઈ શકી. તો બસ આજના વિડીયોમાં આટલું જ. સ્વરૂપ પર બરાબર ધ્યાન દેજો અને જોતા રહો.